friends, welcome. In our today's session, we are going to start management account of your semester number 6. In our semester number 5, we have discussed 4 chapters in management account, and again in semester number 6, we have to learn 4 different chapters of management account. The 4 chapters are: number 1, ratio analysis; number 2, cash budget; number 3, flexible budget; and number 4, cash flow statement. Out of these 4 chapters, we are going to start chapter number 1, ratio analysis, in our today's session. So friend, what is the meaning of ratio analysis and why we are doing ratio analysis? The first and very important question, why we are doing ratio analysis and what is the meaning of it? Ratio analysis એટલે શું? તો સિમ્પલ વસ્તુ છે કે જ્યારે આપણે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સને કમ્પેર કરવા હોય, બરાબર, તો એબ્સોલ્યુટ ફિગર્સની અંદર આપણે ક્યારે કમ્પેર કરીએ તો તમને એકચ્યુઅલ પિક્ચર જે છે, એકચ્યુઅલ જે તમારું કમ્પેરિઝન થવું જોઈએ એ પરફેક્ટ ના થઈ શકે. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું તમને. સપોઝ તમારી પાસે બે કંપનીના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ છે. નંબર 1 A લિમિટેડ અને નંબર 2 B લિમિટેડ, બરાબર. તો સપોઝ તમને એવું કહેવામાં આવે કે A લિમિટેડ જે છે એનો પ્રોફિટ 10 લાખ રૂપીસ છે. A લિમિટેડનો નેટ પ્રોફિટ 10 લાખ રૂપીસ છે એન્ડ નેટ પ્રોફિટ ઓફ B લિમિટેડ ઇઝ રૂપીસ 5 લાખ. અને હવે તમને પૂછવામાં આવે કે કઈ કંપની સારી છે, તો ઓબ્વિયસલી તમારો આન્સર શું હશે? A લિમિટેડ, કે જેનો પ્રોફિટ વધારે છે, 10 લાખ રૂપીસ છે, બરાબર. પણ હવે હું તમને બીજો એક ડેટા આપીશ કે જેમાં તમને એવું કહેવામાં આવે કે A લિમિટેડ જે છે એનું ટર્નઓવર સે 1 કરોડ રૂપીસ છે. A લિમિટેડનું ટર્નઓવર 1 કરોડ રૂપીસ છે અને B લિમિટેડ જે છે એનું ટર્નઓવર સે 25 લાખ છે. 25 લાખ B લિમિટેડનું ટર્નઓવર અને A લિમિટેડનું ટર્નઓવર 1 કરોડ રૂપીસ. તો હવે પાછું તમને ક્વેશ્ચન પૂછવામાં કે કઈ કંપની સારી છે, તો ઓબ્વિયસલી તમે એમ કહેશો કે સર A લિમિટેડનું ટર્નઓવર વધારે છે, 1 કરોડ રૂપિયા છે, તો એ કંપની સારી કહેવાય, બરાબર. પણ હવે તમે કમ્પેરિઝન કંઈક અલગ એંગલથી જુઓ કે A લિમિટેડ જે છે એને 10 લાખ રૂપીસનો પ્રોફિટ અર્ન કરવો હોય તો 1 કરોડ રૂપીસનું સેલ કરે છે. 1 કરોડ રૂપીસનું સેલ થાય ત્યારે 10 લાખ રૂપીસનો પ્રોફિટ થાય છે. ઇટ મીન્સ એનો પ્રોફિટ 10% ઓફ સેલ્સ છે. સેલ્સ જે છે એના 10% એને પ્રોફિટ મળે છે. અને B લિમિટેડ જે છે એનું ટર્નઓવર છે 25 લાખ અને એનો પ્રોફિટ છે 5 લાખ. એટલે એ 25 લાખના ટર્નઓવરમાં 5 લાખનું પ્રોફિટ અર્ન કરે છે, તો એ 20% પ્રોફિટ અર્ન કરે છે. હવે તમને પૂછવામાં કે કઈ કંપની સારી છે, તો તમારો આન્સર હશે B લિમિટેડ. તો આ જે એબ્સોલ્યુટ ફિગર્સ આપણે કમ્પેર કરતા હતા એનાથી મિસગાઈડ થઈ શકે. કંપની કઈ સારી છે, ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ કયું વધારે સ્ટ્રોંગ છે, એ તમને પ્રોપર આઈડિયા ના આવી શકે, બરાબર. એની પાછળના ઘણા બધા રીઝનો. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે A લિમિટેડ છે એ કદાચ 12 મંથ્સ આખું ફાઇનાન્શિયલ યર એનું વર્ક થયું હોય અને પછી તમારી પાસે ફિગર્સ આવ્યા હોય 1 કરોડ એન્ડ 10 લાખ રૂપીસ. જ્યારે B લિમિટેડ છે એ ખાલી 4 કે 5 મંથ્સ જ વર્કિંગ કન્ડિશનમાં આવી હોય, બરાબર. સ્ટાર્ટિંગમાં એવું જરૂરી નથી કે બધી કંપની 1 એપ્રિલથી જ સ્ટાર્ટ થાય. કોઈ કંપની સપોઝ 1 ડિસેમ્બરથી સ્ટાર્ટ થઈ છે તો એની પાસે 4 મહિના જશે વર્ક કરવા માટે, તો એણે 4 મંથ્સમાં 25 લાખનું ટર્નઓવર કર્યું અને એમાં 5 લાખનો પ્રોફિટ અર્ન કર્યો છે, બરાબર. તો એબ્સોલ્યુટ ફિગર્સથી તમે કમ્પેર કરશો તો ઘણીવાર મિસલીડ થઈ શકો, મિસગાઈડ થઈ શકે. તો એના માટે આપણે રેશિયો ફાઇન્ડ આઉટ કરી અને પછી આપણે કમ્પેરિઝન કરશું, બરાબર. આ એ રેશિયો એનાલિસિસ જે છે એ એક ફાઇનાન્શિયલ એનાલિસિસની એક ટેકનિક છે, ટૂલ્સ છે. એમાં બીજા ઘણા બધા અલગ અલગ ટેકનિક્સ આવે, ટૂલ્સ આવે, કે જેમાં એક રેશિયો એનાલિસિસ છે, ફંડ ફ્લો સ્ટેટમેન્ટ છે, દેન કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ છે, કોમન સાઇઝ સ્ટેટમેન્ટ છે. એમાંથી આપણે ફંડ ફ્લો સ્ટેટમેન્ટ એ આપણે સેમેસ્ટર 5 ની અંદર સ્ટડી કરી લીધું અને રેશિયો એનાલિસિસ જે છે એ આપણે આ સેમેસ્ટરની અંદર ડિસ્કસ કરવાનું છે, રાઈટ. તો આ એક બ્રીફ ઓવરવ્યૂ હતું કે રેશિયો એનાલિસિસ આપણે શું કામ એને સ્ટડી કરવું જોઈએ એન્ડ વોટ ઇઝ ધ મિનિંગ ઓફ રેશિયો એનાલિસિસ. આપણે મિનિંગ જોઈએ, શું કહે છે મિનિંગમાં. રેશિયો ઇઝ એન અસેસમેન્ટ ઓફ વન નંબર ઇન રિલેશન ટુ અનધર. એટલે મેં તમને જ્યારે એક્ઝામ્પલ આપ્યું ત્યારે શું કીધું હતું? પહેલાં તમને પ્રોફિટ આપ્યો અને પછી તમને સેલ્સ આપ્યું. તો એ બેયને સાથે આપણે
મર્જ કરી અને એક નવો ફિગર ફાઇન્ડ કર્યો 10% અથવા 20%, તો એ આપણે રેશિયો કીધું 20% ઓફ નેટ પ્રોફિટ કમ્પેર ટુ સેલ્સ. બરાબર. રેશિયો ઇઝ એન અસેસમેન્ટ ઓફ વન નંબર ઇન રિલેશન ટુ અનધર ઓર અધર. એક ફિગર તમારી પાસે હશે એ બીજા ફિગર સાથે કોરિલેટ કેવી રીતે થઈ શકે છે એનું જે એનાલિસિસ કરીએ, અસેસમેન્ટ કરીએ, એને રેશિયો કહેવાય. The relation between two figures can be established on the basis of some logical methods which is called ratio. આપણે જે બે અલગ અલગ ફિગર્સ હોય એ બે વચ્ચે શું રિલેશન છે એનું એક લોજિકલ મેથડથી આપણે એક રિલેશન ડેવલપ કરીએ એને આપણે રેશિયો કહેશું. રાઈટ. Ratio analysis implies the process of computing, determining and presenting the relationship of items of group of items of financial statement. એટલે financial statements, હવે financial statements એની અંદર profit and loss account means trading and profit and loss account and balance sheet બે વસ્તુ હશે. એ બંનેની જે અમુક આઇટમ્સ હશે, ફિગર્સ હશે, એની વચ્ચે જે આપણે એનાલિસિસ કરી અને એક બે ફિગર્સના રિલેશન ડેવલપ કરશું અને જે ફાઇનલ આન્સર આવશે એને આપણે રેશિયો કહીશું. There are number of ratios which can be computed from a single set of financial statements. એક ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ હોય એની અંદરથી તમે n નંબર ઓફ રેશિયોસ કેલ્ક્યુલેટ કરી શકો. બરાબર. તમારા સિલેબસમાં જેટલા રેશિયોસ અવેલેબલ છે, જેટલા સિલેબસની અંદર છે એ બધા આપણે ડિસ્કસ કરશું. બાકી ઘણા બધા રેશિયોસ તમે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાંથી કમ્પ્યુટ કરી શકો. રાઈટ. રેશિયો કેન બી એક્સપ્રેસ્ડ ઇન આઇધર ઓફ ધ ફોલોઈંગ વેઝ. એટલે આપણે મેઇનલી ત્રણ રીતે રેશિયો એક્સપ્રેસ કરી શકીએ. એમાંથી એક તો મેં તમને એક્ઝામ્પલ આપ્યું ત્યારે જ કહી દીધું હતું, પર્સન્ટેજ વાઇઝ. બરાબર. ફર્સ્ટ એક્ઝામ્પલ આપણે કીધું હતું કે રેશિયો ફર્સ્ટ કંપનીમાં પ્રોફિટ છે એ 10% ઓફ સેલ્સ છે એન્ડ સેકન્ડ કંપનીમાં નેટ પ્રોફિટ ઇઝ 20% ઓફ સેલ્સ. તો જે આ પર્સન્ટેજ લખ્યા આપણે 10% ઓર 20%, ઇટ ઇઝ એક્સપ્રેશન ઓફ રેશિયો. પર્સન્ટેજની અંદર આપણે રેશિયો એક્સપ્રેસ કરી શકીએ, મેન્શન કરી શકીએ. બરાબર. એવી અલગ અલગ ત્રણ મેથડ્સ છે. ત્રણ રીતે આપણે અલગ અલગ રીતે રેશિયો એક્સપ્રેસ કરી શકીએ. વન બાય વન જોઈએ કેવી રીતે થાય છે. નંબર 1, ઇન પ્રપોર્શન. પ્રપોર્શન એટલે તમે પાર્ટનરશિપનું ચેપ્ટર શીખેલા છો સેમેસ્ટર 1 ની અંદર, અમાલગમેશન ઓફ પાર્ટનરશિપ ફર્મ્સ. બરાબર. એની અંદર તમને પ્રોફિટ શેરિંગ રેશિયો આપતા હોય. લાઈક there are 3 partners A, B and C and they share profit and loss in the ratio of or in the proportion of 3:2:1. તો આ જે 3:2:1 છે એ પ્રપોર્શન છે, એ એક રેશિયો મેન્શન કરવાની મેથડ છે. રાઈટ. તો the example of this form of expression is the relation between current assets and current liabilities. કરંટ રેશિયો જે આપણે ફાઇન્ડ કરીએ, રિલેશનશિપ બિટવીન કરંટ અસેટ્સ એન્ડ કરંટ લાયબિલિટી, એ આપણે પ્રપોર્શનના ફોર્મેટમાં મેન્શન કરીએ છીએ એઝ 5:1, 2:1, 3:2, 6:7 એટસેટ્રા. રાઈટ. તો આનાથી શું મિનિંગ થશે કે આનાથી એવું થશે કે જ્યારે સપોઝ આપણું આ જે સેન્ટેન્સ આપ્યું છે એ જોઈએ, કરંટ અસેટ્સ એન્ડ કરંટ લાયબિલિટીઝ એઝ 5:1. એટલે જ્યારે તમારી કરંટ લાયબિલિટી 1 રૂપી હશે ત્યારે તમારી કરંટ અસેટ્સ 5 રૂપીસ હશે. અથવા 2:1, તો જ્યારે તમારી કરંટ લાયબિલિટી 1 રૂપી હશે ત્યારે તમારી કરંટ અસેટ્સ જે છે એ 2 રૂપીસ હશે. ડબલ ધેન કરંટ લાયબિલિટી ઓર 5 ટાઈમ્સ ધેન કરંટ લાયબિલિટી. રાઈટ. તો એક આ રીતે તમે રેશિયો મેન્શન કરી શકો છો. સેકન્ડ વે ઓફ એક્સપ્રેસિંગ રેશિયો ઇન ટાઈમ્સ ઓર રેટ. હવે આ શું કહે છે, આની અંદર એવું થશે સેમ સપોઝ તમારું કરંટ અસેટ્સ અને કરંટ લાયબિલિટી 5:1 છે તો એને તમે એવી રીતે પણ કહી શકો કે કરંટ અસેટ્સ આર 5 ટાઈમ્સ ધેન કરંટ લાયબિલિટી ઓર 2 ટાઈમ્સ ધેન કરંટ લાયબિલિટી. બરાબર. કરંટ લાયબિલિટી જેટલી છે એના કરતાં આટલા ટાઈમ્સ વધારે કરંટ અસેટ્સ છે. એ રીતે જ્યારે તમારે મેન્શન કરવું હોય તો એ કહેવાય ઇન ટાઈમ્સ. In this form, the relationship between two items is expressed by dividing one item by another. The example of this is sales divided by stock. So it comes 3 times. બરાબર. એટલે આ સ્ટોક ટર્નઓવર રેશિયો છે કે જેમાં તમને સેલ્સ છે એ આપણે સ્ટોકથી ડિવાઈડ કરીએ છીએ અને જે આન્સર આવે એને આપણી પાછળ ટાઈમ્સ લગાવી દઈશું કે તમારું જે સ્ટોક ટર્નઓવર થાય છે એ સેલ્સના કેટલા ટાઈમ્સ છે, 3 ટાઈમ્સ.
4 ટાઈમ્સ 2 ટાઈમ્સ 2.5 ટાઈમ્સ, બરાબર. આ રીતે જ્યારે આપણે આન્સર લખીએ તો એ રેશિયો આપણે એક્સપ્રેસ કરીએ છીએ ઇન ટાઈમ્સ એવું કહી શકીએ. એન્ડ થર્ડ ઇઝ percentage. In this form, the relationship between two items is expressed in percentage. For example, the relationship between gross profit and sales may be expressed as 25%. જે આપણે રેશિયો એનાલિસિસ સ્ટાર્ટ કર્યું હતું ત્યારે જે એક્ઝામ્પલ આપ્યું હતું 10% and 20% ઓફ સેલ્સ, એ આ રીતે આપણે પર્સન્ટેજના ફોર્મની અંદર રેશિયો એક્સપ્રેસ કરતા હતા, રાઈટ. તો રેશિયો ત્રણમાંથી કોઈ પણ રીતે તમે એક્સપ્રેસ કરી શકો, ઇન પ્રપોર્શન, ઇન ટાઈમ્સ ઓર ઇન પર્સન્ટેજ. નેક્સ્ટ, ક્લાસિફિકેશન ઓફ રેશિયો એનાલિસિસ. હવે આપણું જે રેશિયો એનાલિસિસ વાળું ચેપ્ટર છે એની અંદર ડિફરન્ટ રેશિયોઝ છે જે તમારે એના ફોર્મ્યુલાસ છે જે તમારે યાદ રાખવાના છે. હવે રેશિયો એનાલિસિસ જે છે એનું ક્લાસિફિકેશન કેવી રીતે થઈ શકે? તો accounting ratio express relation between two figures taken from financial statements. Figures may be taken from balance sheet, profit and loss account or both. એટલે અમુક ફિગર્સ તમે બેલેન્સ શીટમાંથી કમ્પેર કરશો, અમુક ટાઈમ તમે બંને ફિગર્સ પ્રોફિટ એન્ડ લોસમાંથી કમ્પેર કરશો, અથવા અમુક ટાઈમ એવું થશે કે એક અમાઉન્ટ જે છે એ બેલેન્સ શીટમાંથી હશે અને એક અમાઉન્ટ જે છે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાંથી હશે. તો આમાંથી કોઈ પણ રીતે તમે રેશિયો ફાઇન્ડ કરી શકો છો, બરાબર. તમારી પાસે જે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ હોય એનો યુઝ કરી અને તમે કોઈ પણ રીતે કમ્પેર કરી શકો છો, એનાલાઇઝ કરી શકો છો અને ડિફરન્ટ રેશિયોઝ ફાઇન્ડ આઉટ કરી શકો છો. મેઇનલી બે રીતે આપણે ક્લાસિફાય કરી શકીએ રેશિયોને, બરાબર. દેર આર ટુ ટાઈપ્સ ઓફ ક્લાસિફિકેશન ઓફ રેશિયો એનાલિસિસ. નંબર 1 ટ્રેડિશનલ ક્લાસિફિકેશન એન્ડ નંબર 2 ફંક્શનલ ક્લાસિફિકેશન. હવે જોઈએ આ શું કહેવા માંગે, ટ્રેડિશનલ ક્લાસિફિકેશન અને ફંક્શનલ ક્લાસિફિકેશનમાં શું હોય છે. તો ટ્રેડિશનલ ક્લાસિફિકેશનની અંદર તમારે ત્રણ ટાઈપના રેશિયો હોય. એક બેલેન્સ શીટ રેશિયો, એક રેવન્યુ સ્ટેટમેન્ટ એટલે કે પ્રોફિટ એન્ડ લોસના રેશિયોઝ, એન્ડ એક કમ્પોઝિટ રેશિયો કે જેની અંદર બંને જે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ છે, બેલેન્સ શીટ એન્ડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, એમાંથી એક આઇટમ્સ તમે કમ્પેર કરશો. મીન્સ એક આઇટમને એનાલાઇઝ કરી અને બે વચ્ચેનું રિલેશન ફોર્મ કરશો. આ ટ્રેડિશનલ ક્લાસિફિકેશન છે. અને ફંક્શનલ ક્લાસિફિકેશનમાં એમની જે કેરેક્ટરિસ્ટિક હોય, બેઝિક નેચર હોય, એ પ્રમાણે એને ફંક્શનલ જે ફંક્શન્સ હોય એ પ્રમાણે આપણે એનું ક્લાસિફિકેશન કરીએ છીએ. પહેલા ટ્રેડિશનલ ક્લાસિફિકેશન જોયા, એની અંદર ફર્સ્ટ છે બેલેન્સ શીટ રેશિયો. If ratios are based on the figures of balance sheet, they are called balance sheet ratios. For example, ratio of current assets to current liabilities or ratio of debt to equity. Debt to equity, current ratio like current assets to current liability, આ બધા balance sheet ratios કહેવાય કે જેની અંદર બે ફિગર્સ જે છે, બે ફિગર્સ આપણને બેલેન્સ શીટમાંથી મળશે. કરંટ અસેટ્સ is a part of balance sheet and current liability is also part of balance sheet. Debt, long term liability ની વાત થઈ છે અહીંયા. Debt is a part of balance sheet and equity means shareholders fund or proprietors fund is also part of balance sheet. So in this type of ratios, both the amounts can be find out from balance sheet. While calculating these ratios, reference to revenue statement is not necessary. જ્યારે આપણે બેલેન્સ શીટના રેશિયોઝ ફાઇન્ડ કરતા હોય, બેલેન્સ શીટ રેશિયોઝ ફાઇન્ડ કરીએ ત્યારે રેવન્યુ સ્ટેટમેન્ટની આપણે કોઈ રિક્વાયરમેન્ટ ના હોય, કેમ કે એમાંથી કોઈ અમાઉન્ટ લેવાની જ નથી. બધી અમાઉન્ટ જે છે આપણને બેલેન્સ શીટમાંથી જ મળી જશે. These are also known as financial ratios as they deal with the financial position of the business. હવે તમને ખબર હશે કે પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ જે છે એ આપણને પ્રોફિટેબિલિટી બતાવે છે. ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટની અંદર પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ જે છે એ આપણને પ્રોફિટેબિલિટી ઓફ ધ બિઝનેસ બતાવે છે. એન્ડ બેલેન્સ શીટ શોઝ ધ ફાઇનાન્શિયલ પોઝિશન ઓફ ધ બિઝનેસ. એટલે આપણે બેલેન્સ શીટ રેશિયોઝ જ્યારે ફાઇન્ડ કરીએ તો એને તમે ફાઇનાન્શિયલ રેશિયો પણ કહી શકો, બીકોઝ they deal with the financial position of the business. Example of balance sheet ratios: current ratio, liquid ratio, proprietary ratio, capital gearing ratio, debt equity ratio
એટસેટ્રા. આ બધા બેલેન્સ શીટ રેશિયોના એક્ઝામ્પલ્સ છે. બીજા ઘણા બધા આની અંદર એક્ઝામ્પલ્સ આવી શકે, બરાબર. ઘણા બધા રેશિયોઝ તમે બેલેન્સ શીટ ઉપરથી ફાઇન્ડ કરી શકો. નેક્સ્ટ ઇઝ રેવન્યુ સ્ટેટમેન્ટ રેશિયો, એટલે કે પ્રોફિટ એન્ડ લોસના જે રેશિયોઝ હોય. These ratios deal with the relationship between two items of which are found in revenue statement. રેવન્યુ સ્ટેટમેન્ટની અંદર જે બે અલગ અલગ અમાઉન્ટ્સ હોય એ બે વચ્ચેનું રિલેશન શું છે એ આપણને ફાઇન્ડ કરવા માટે જે આપણે રેશિયોઝ ફાઇન્ડ કરીએ એને રેવન્યુ સ્ટેટમેન્ટ રેશિયો કહેવાય. ફોર એક્ઝામ્પલ, રેશિયો ઓફ નેટ પ્રોફિટ ટુ સેલ્સ. નેટ પ્રોફિટ ટુ સેલ્સ એટલે આપણે જે પર્સન્ટેજ કેલ્ક્યુલેટ કર્યા હતા 10% ઓફ 10% નેટ પ્રોફિટ કમ્પેર ટુ સેલ્સ, તો એ રેવન્યુ સ્ટેટમેન્ટ રેશિયો છે, બરાબર. રેશિયો ઇન્ડિકેશન operating efficiencies are calculated on the basis of profit and loss account. Therefore, these ratios are known as operating ratios. બેલેન્સ શીટ રેશિયો જે હતા એ ફાઇનાન્શિયલ રેશિયો તરીકે આપણે એને ક્લાસિફાઈ કરી શકીએ અલગથી, બીજું નામ આપવું હોય. અને રેવન્યુ સ્ટેટમેન્ટ જે રેશિયો ફાઇન્ડ કરીએ એને આપણે ઓપરેટિંગ રેશિયોઝ તરીકે ઇન્ડિકેટ કરશું. અધર નામ બીજું નામ આપવું હોય તો એને ઓપરેટિંગ રેશિયો કહી શકીએ. એના એક્ઝામ્પલ શું છે? ગ્રોસ પ્રોફિટ રેશિયો, ઓપરેટિંગ રેશિયો, એક્સપેન્સ રેશિયો, નેટ પ્રોફિટ રેશિયો, સ્ટોક ટર્નઓવર રેશિયો, એટસેટ્રા. આ બધા એના એક્ઝામ્પલ છે. આ બધાની અંદર જે બે અમાઉન્ટ આપણે એનાલાઇઝ કરશું, બે અમાઉન્ટ વચ્ચેનો જે રિલેશન ડેવલપ કરશું, એ બંને અમાઉન્ટ આપણને રેવન્યુ સ્ટેટમેન્ટ એટલે કે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાંથી જ મળશે, બરાબર. આમાં બેલેન્સ શીટની કોઈ અમાઉન્ટ આવશે નહીં. નેક્સ્ટ થર્ડ ટાઈપ છે કોમ્પોઝિટ રેશિયો. ફર્સ્ટ હતું બેલેન્સ શીટ રેશિયો કે જેની અંદર બે આઇટમ્સ જે હશે બંને અમાઉન્ટ આપણને બેલેન્સ શીટમાંથી મળશે. સેકન્ડ, રેવન્યુ સ્ટેટમેન્ટ રેશિયો ઇન વિચ બોથ ધ અમાઉન્ટ્સ કેન બી ફાઇન્ડ આઉટ ફ્રોમ પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ. એન્ડ નાઉ થર્ડ વન ઇઝ composite ratio in which one amount can be find out from balance sheet and another amount will be find out from profit and loss account. બે અલગ અલગ જગ્યાએથી અમાઉન્ટ લઈ એની વચ્ચેનું એક રિલેશન ડેવલપ કરશું. એ ટાઈપના જો રેશિયો ફાઇન્ડ થાય તો એને composite ratio કહેશું. These ratios indicate the relationship between two items of which one is found in the balance sheet and the other in the revenue statement. For example, ratio of net profit to proprietors fund. Net profit to proprietors fund. એ ટાઈપના રેશિયો જે આપણે ફાઇન્ડ કરીએ કે પ્રોપ્રાઇટર્સ ફંડ એટલે કે ઓનર્સ ફંડ, શેર હોલ્ડર્સ ફંડ જે છે એ એની કમ્પેરિઝનમાં આપણું નેટ પ્રોફિટ કેટલું છે એ આપણે ફાઇન્ડ કરવું હોય તો નેટ પ્રોફિટ તમને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાંથી મળશે અને પ્રોપ્રાઇટર્સ ફંડ બેલેન્સ શીટમાંથી મળશે. તો બંને અમાઉન્ટ અલગ અલગ જગ્યાએથી છે, એક પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટમાંથી છે અને એક બેલેન્સ શીટમાંથી છે. These ratios throw light on effective use of funds or assets to earn profit. તમે જે ફંડ્સ છે એટલે કે લાયબિલિટી સાઇડ જે આપણે ફંડ્સ કલેક્ટ કરેલું હોય એ અને આપણે જે ઇન્વેસ્ટ કરેલું છે અસેટ્સ એનો યુઝ આપણે કેટલી ઇફેક્ટિવલી કરીએ છીએ ટુ અર્ન ધ પ્રોફિટ, એ ટાઈપનું આપણે જ્યારે એનાલિસિસ કરવું હોય ત્યારે આપણે કોમ્પોઝિટ રેશિયો કેલ્ક્યુલેટ કરતા હોઈએ છીએ. એક્ઝામ્પલ્સ: રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ, રિટર્ન ઓન પ્રોપ્રાઇટર્સ ફંડ, રિટર્ન ઓન ઇક્વિટી કેપિટલ, ડેટર્સ ટર્નઓવર રેશિયો, અર્નિંગ પર શેર, ડિવિડન્ડ પે આઉટ રેશિયો, પ્રાઇઝ અર્નિંગ રેશિયો, એટસેટ્રા. તો આ બધા અલગ અલગ એક્ઝામ્પલ્સ છે કમ્પોઝિટ રેશિયોના કે જેની અંદર એક આઇટમ આપણને બેલેન્સ શીટમાંથી મળશે એન્ડ અનધર અમાઉન્ટ કેન બી ફાઇન્ડ આઉટ ફ્રોમ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. તો આ ત્રણ ટાઈપના જે રેશિયો હતા અલગ અલગ, બેલેન્સ શીટ રેશિયો, રેવન્યુ સ્ટેટમેન્ટ રેશિયો એન્ડ કમ્પોઝિટ રેશિયો, આ આપણું ટ્રેડિશનલ ક્લાસિફિકેશન હતું. નેક્સ્ટ જોઈએ ફંક્શનલ ક્લાસિફિકેશન. તો એની અંદર શું છે? અકાઉન્ટિંગ રેશિયોઝ કેન બી ક્લાસિફાઈડ અકોર્ડિંગ ટુ ધ પર્પઝ દે સર્વ. એ જે રીતે આપણે બીજી રીતે ક્લાસિફાઈ કરવું હોય તો ફંક્શનલ ક્લાસિફાઈ, એ લોકો કઈ રીતે વર્ક કરે છે, એ શું પર્પઝથી આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ એના બેઝિસ ઉપર જો ક્લાસિફિકેશન કરવાનું હોય તો કેવી રીતે થશે? તો એની અંદર છે રેશિયોઝ ફોર સોલ્વન્સી. તમારી સોલ્વન્સી કેવી છે, તમે કેટલી કેપેસિટી તમારી છે, સોલ્વન્સી કેવી છે, તમારા બિઝનેસની ફાઇનાન્શિયલ પોઝિશન કેવી છે, તો એના માટેનો રેશિયોઝ જે છે
એક્ઝામ્પલ રેશિયોઝ તો એના જ રહેશે, ખાલી બેલેન્સ શીટ રેશિયો, રેવન્યુ સ્ટેટમેન્ટ રેશિયો અને કોમ્પોઝિટ રેશિયોની જગ્યાએ ઓન ધ બેઝિસ ઓફ સોલ્વન્સી, પ્રોફિટેબિલિટી, ટર્નઓવર એ રીતે આપણે અલગ અલગ બાયફર્કેશન કરશું. તો એ ફંક્શનલ ક્લાસિફિકેશન કે એનું ફંક્શન શું છે, એનો પર્પઝ શું છે આ રેશિયો કેલ્ક્યુલેટ કરવાનો, એના બેઝડ ઉપર જો આપણે ક્લાસિફાઈ કરીએ તો આ રીતે ક્લાસિફિકેશન થઈ શકે, રાઈટ. તો કરંટ રેશિયો, લિક્વિડ રેશિયો, પ્રોપ્રાઇટરી રેશિયો એટસેટ્રા કેન બી નોન એઝ રેશિયોઝ ફોર સોલ્વન્સી. નેક્સ્ટ, રેશિયો ફોર મેનેજમેન્ટ એફિશિયન્સી. મેનેજમેન્ટનું જે એફિશિયન્સી છે, કેવી રીતે કેટલી એફિશિયન્સીથી મેનેજમેન્ટ વર્ક કરે છે એ જો જાણવું હોય તો કયા રેશિયોઝ આવશે? ઓપરેટિંગ રેશિયો, ગ્રોસ પ્રોફિટ રેશિયો, નેટ પ્રોફિટ રેશિયો, ટર્નઓવર રેશિયો એટસેટ્રા. એન્ડ થર્ડ વન ઇઝ ratios for profitability, net profit ratio, return on capital employed, gross profit ratio etc. can be known as ratio for profitability. તો ફ્રેન્ડ્સ, આજના આપણા સેશનની અંદર આપણે જે બેઝિક થિયરી હતી કે જે રેશિયો એનાલિસિસ માટેની રિક્વાયરમેન્ટ હતી એ આપણે જોયું, કે જેની અંદર આપણે મિનિંગ ઓફ રેશિયો એનાલિસિસ અને ક્લાસિફિકેશન ઓફ રેશિયોઝ એ જોયું, અને કેટલી રીતે આપણે રેશિયો એક્સપ્રેસ કરી શકીએ એ જોયું છે. તો આજનો સેશન આપણે અહીંયા વાઇન્ડ અપ કરીએ. નેક્સ્ટ સેશનમાં જ્યારે મળશું ત્યારે આ ચેપ્ટરની અંદર જેટલા ડિફરન્ટ ફોર્મ્યુલાસ આવે છે એ ફોર્મ્યુલા સાથે મળશું. ટિલ ધેન, ગુડ બાય.